Hare Krishna, Hare Krishna. Hare Krishna Prabhuji. Hare Krishna. Hare Krishna, Hare Krishna. Hare Krishna Prabhuji. Hare Krishna Prabhuji. Hare Krishna Prabhuji. Hare Krishna. Hare Krishna Prabhuji. Hare Krishna. Hare Krishna, Hare Krishna. So, did we see Mayapur video? Hare Krishna Prabhuji. Hare Krishna Prabhuji. Hare Krishna. Hare Krishna Prabhuji. Hare Krishna. Hare Krishna. Krishna Prabhuji. Hare Krishna. Hare Krishna Prabhuji. सुंदर હતો ને વિડિયો. Hare Krishna, Hare Krishna, Hare Krishna. Krishnaji Lalit Kumar. Did we see Mayapur video? Hare Krishna. Hare Krishna Prabhuji. Hare Krishna. Hare Krishna Prabhuji. Hare Krishna. It was repeating. Okay. खूब स्वागत है તમારું ઇસ્કોન નંતુર રાધા ગોવિંદા ટેમ્પલ મેંગલોર તરફથી શ્રીમદ ભાગવતમની આ ચર્ચામાં ઓમ અજ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ येन તસ્मै શ્રી ગુરુવે નમઃ શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ येन ભૂતલે સ્વયં રૂપમ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ श्री रूपम साग्रजातम सहगण रघुनाथान्वितम ताम सजीवम साद्वैतम सावधूतम परिजन सहितम कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान सहगण ललितान श्री विशाखांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिय वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्यं नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमं नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। ततो जयमुदीरये। नष्टप्रायेष्वभद्रेषु नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया। नित्यं भागवत सेवया। भगवती उत्तम श्लोके भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी। भक्तिर्भवति नैष्टिकी।
શ્રીમદ ભાગવતમ દેખાય છે સ્ક્રીન? હા દેખાય છે પ્રભુ. યસ પ્રભુ. ધર્મ સ્વનુષ્ઠિત પુંસામ પક્ષેન કથાસુ યઃ નોત્પાદયત રતિમ નોત્પાદયદ્યદિ રતિમ તમ એવ હિ કેવલમ ધર્મ સ્વનુષ્ઠિત પુંસામ વિશ્વક્સેન કથાસુ યઃ નોત્પાદયેદ્યદિ રતિમ તમ એવ હિ કેવલમ ધર્મ સ્વનુષ્ઠિત પુંસામ પક્ષેન કથાસુ યઃ નોત્પાદયેદ્યદિ રતિમ તમ એવ હિ કેવલમ પ્રભુજી ધર્મ સ્વનુષ્ઠિત પુંસામ વિપક્ષેન કથાસુ યઃ નોપાદયેદ્યદિ રતિમ શ્રમ એવ હિ કેવલમ ધર્મ અનુષ્ઠિત પક્ષેન કથાસુ યઃ નોત્પાદયેદ્યદિ રતિ બ્રહ્મ એવ હિ કેવલમ Yes, Ayush, would you like to try? धर्मः स्वनुष्ठितः पुंसां न कथासु यः नोत्पादयेद्यदि रतिम् राम एव हि केवलम् अनुष्ठित पुंसा विश्वक्सेन कथासु यः नोत्पादयेद्यदि रतिम् श्रम एव हि केवलम् धर्म विश्वक्सेन कथासु यः
नोत्पादयेद्यतिरति राम एव हि केवलम् धर्मः स्वनुष्ठितं पुंसां धर्मसनुष्ठितः पुंसां विश्वक्षेण कथासु यः नोत्पादयेद्यतिरतिं क्षम एव हि केवलम् धर्म स्वनुष्ठितः पुंसां विश्वक्सेन कथासु यः नोत्पादयेद्यतिरतिं क्षम एव हि केवलम् धर्मात् स्वनुष्ठितं पुंसां विश्वक्सेन कथासु यः नोत्पादयेद्यतिरतिं श्रम एव हि केवलम् धर्म स्वनुष्ठितः पुंसां विश्वक्सेन कथासु यः नोत्पादयेद्यतिरतिं क्षम एव हि केवलम् હરે કૃષ્ણ. આ જે પદ્ધતિ છે ને આપણે જે ફોલો કરી રહ્યા છીએ એ પદ્ધતિ આપણે પોતે નક્કી કરેલી નથી. આ પદ્ધતિ શ્લોક બોલવાની શરૂઆતમાં શ્રીલા પ્રભુપાદે નક્કી કરેલી પદ્ધતિ છે અને પરાકાલથી ચાલી આવી છે. એટલે અત્યંત મહત્વની વાત છે આ, કે જેવું આપણું ચર્ચા મહત્વની છે એટલી જ મહત્વના પ્રશ્નો છે ને એટલા જ મહત્વના આપણા આ શ્લોકોનું ઉચ્ચારણ છે. એટલે આપણા ઘણા બધા છીએ, બધા તો ભાગ લીડ કરવામાં ભાગ ન લઈ શકે, પણ જ્યાં પણ હો, કારણ કે રિપીટેશનના ભોગે પણ કહું છું કે જ્યાં પણ હો ત્યાં જો તમને એક સંકોચ લાગે તો મ્યુટ કરીને પણ જરૂર ફોલો કરવાનો ટ્રાય કરવો. એટલા માટે જ આપણે શરૂઆતના શ્લોક બોલીએ છીએ, નષ્ટ પ્રાય સ્વ ભદ્રેશુ નિત્યમ ભાગવત સેવયા. રોજ આપણે એનું સેવન કરીએ છીએ, આ ભગવાનના અદ્ભુત જેને કહેવાય લીલાઓનું. અને આ શબ્દો અત્યંત મહત્વના છે. ધીરે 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 એવું થાય કે જેમ જેમ આપણે જપ કરતા જશું ને એમ એમ ભાગવત પણ આપણી જીભ પર ચડતું જશે, આપણા કાનમાંથી અંદર પ્રવેશ કરતું જશે અને આપણા હૃદયમાં ભગવાન નિત્ય નિવાસ કરશે. એટલે બંને કોમ્પ્લિમેન્ટરી છે. ભાગવતમ સાંભળવાથી જપ કરવાની ઈચ્છા થાય અને જપ કરીએ તો પાછું ભાગવતમ સાંભળવાની વધારે ઈચ્છા થાય અને યાદ રાખવાની અને ગ્રહણ કરવાની આપણી શક્તિ જે છે એ વધે છે. એટલે ન કરી શકતા હોય એ બધાને પણ વિનંતી છે, કારણ કે આપણે 40-50 જણા હોઈએ, એમાંથી હાર્ડલી 5-1 માતાજી અને 3-4 પ્રભુજી, એટલે અને હું ગણીને 10 જણા, એટલે 20% લોકો જે છે એ રિયલી લીડ કરવામાં કન્ટ્રીબ્યુટ કરે, બરાબર ને? બાકીનાને ન મળે ચાન્સ, પણ પ્લીઝ ડુ ધેટ. સ્લોલી કૃષ્ણા વિલ ગીવ હિઝ મર્સી. પ્રભુપાદના આશીર્વાદ મળશે અને આપણે બહુ સરસ રીતે આમાં આગળ પ્રગતિ કરી શકીશું. ભગવાનની જે આ અદ્ભુત લીલાઓ છે, ગુણ છે, રૂપ છે, નામ છે, એનું સરસ કથન પઠન કરી શકીશું. સો યસ, મારી સ્ક્રીન શેર કરું છું પ્રભુ. once it is seen you can tell me. હરે કૃષ્ણ. અને જેને પણ વાંચવું હોય વેલકમ છે. એટલે ઇનકેસ તમને એવું લાગે તો પોઝ કરી દેવાનું, રિપીટ 2 જણા થતા હોય તો, અને ધેન યુ કેન
ટેક ધ નેક્સ્ટ ટર્ન. તો મારી એવી આકાંક્ષા છે કે આપણે બધા જ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ આ વસ્તુ આજે સરસ પ્રથા પ્રભુપાદે પાડી છે. અને આખા એવું નથી કે પ્રભુપાદે પાડી એટલે આપણે ફોલો કરીએ છીએ ખાલી, બીજું કોઈ નથી કરતું. આખા વિશ્વમાં હજારો સેન્ટરમાં સવારના શ્રીમદ ભાગવતમમાં આ જ પ્રથા ચાલે છે. ઇવન નામાનિષ્ઠા પ્રભુ ભાગવતમ કરાવે છે. અમે ત્યાં આગળ હતા તો અમે જોયું તો પેલા પ્રભુજી માંથી વી યુઝ ટુ ટેક પાર્ટ. આઈ ડોન્ટ નો વિલાસ પ્રભુ છે કે નહીં, તો વી યુઝ ટુ ટેક. અને પછી માતાજી ઓલવેઝ એવરીવેર, બધા જ વર્લ્ડના બધા જ ઇસ્કોન સેન્ટર. તો શું થાય કે બધાની જીવ ઉપર આજે હરિનામ છે એ વસી જાય. પ્રભુજી મૂંગાને બોલતા કરી દે મારા જેવા. હરી બોલ. જોડિયા ઉચ્ચાર ન કરી શકતા હોય એવા થોડાક બોલતા થઈ જાય. કેવું સરસ તમે ત્રણેક વખતથી કરાવો છો, લીડ કરો છો શ્લોકા પઠનનું. એકદમ આપણને એમ લાગે કે હા ખરેખર ભગવાનનો આશીર્વાદ મળ્યો હોય નહીં. મુકમ કરોતી વાચાલમ પંગુમ લંઘે તે કરી. મને પણ ઘણીવાર આમ હું ઇનફેક્ટ હું જ્યારે પણ આવું ને તો હું ભગવાનને કહીને આવું, મુકમ કરોતી વાચાલમ એમ. એટલે લંગડાને તમે પર્વત ઓળંગાવી દો, બોબડાને તમે જેને કહેવાય કે મોટા મોટા શાસ્ત્રો બોલાવી દો. એટલે જોડિયા ઉચ્ચારમાં બહુ તકલીફ છે પ્રભુજી. એટલે અને આમાં આજના શ્લોકમાં નોત્પાદ એ દી એ જે છે ને એ જીવ પર આવતા થોડીક વાર લાગે. ભગવાનની કૃપા હોય તો પછી તરત આવી જાય. યસ. સો આપણે શબ્દાર્થ વાંચીએ પ્રભુપાદના. ધર્મ, વ્યવસાય અથવા ધર્મ. ધર્મ, વ્યવસાય અથવા ધર્મ. સ્વનુષ્ઠિત, પોતાની સ્થિતિ પ્રમાણે કરાતો. પોતાની સ્થિતિ પ્રમાણે કરાતો. પુંસા, માનવ જાતનું. માનવ જાતનું. વિશ્વક્સેન, પરમેશ્વર. કથાસુ, ના સંદેશમાં. જે છે નહીં. ઉત્પાદિત, ઉત્પન્ન કરે છે. યદી, જો. પ્રતિમ, આકર્ષણ. શ્રમ, નિરર્થક શ્રમ. એવ જ, ઈ નક્કી. કેવલમ, સંપૂર્ણપણે. મનુષ્ય તેની પોતાની સ્થિતિ પ્રમાણે જે વ્યાવસાયિક પ્રવૃત્તિઓમાં રોકાયેલો છે તે પ્રવૃત્તિ પરમેશ્વરના સંદેશા પ્રત્યે આકર્ષણ જાગૃત ન કરે તો એ કેવલ નિરર્થક શ્રમ જ છે. ભાવાર્થ બાય હિઝ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી. વાંચો પ્રભુજી. એક મિનિટ, લેટ મી સી. જેણે ના વાંચ્યું એને હું પહેલા વિનંતી કરું કે વાંચે, વારા ફરતી વારા બધા વાંચી શકે. આયુષજી, યસ, આપણા યંગ પાર્ટિસિપન્ટ. યસ આયુષ, તમારી પાસે ભાગવતમ છે કે હું સ્ક્રીન જરા ઝૂમ કરું? સ્ક્રીન ઝૂમ કરો. હા કરું. કેટલા યંગ પાર્ટિસિપન્ટ છે શોભા માતાજી? જોયું ને? યસ, દેખાય છે? હા પ્રભુ. હા ચાલો. મનુષ્યના જીવન વિશેના જુદા જુદા ખ્યાલો પ્રમાણે જુદી જુદી વ્યાવસાયિક પ્રવૃત્તિઓ હોય છે. જળ ભૌતિકતાવાદી કે જે સ્થૂળ ભૌતિક દેહ સિવાય બીજું કાંઈ જોઈ શકતો નથી, તેના માટે ઇન્દ્રિયો સિવાય બીજું કાંઈ છે નહીં. તેથી તેની પ્રવૃત્તિઓ કેન્દ્રિત અને વિસ્તૃત સ્વાર્થ સુધી જ મર્યાદિત છે. કેન્દ્રિત સ્વાર્થ પોતાના દેહની આસપાસ કેન્દ્રિત થાય છે. આ સામાન્ય રીતે નિમ્ન કક્ષાના પ્રાણીઓમાં જોવામાં આવે છે. વિસ્તૃત સ્વાર્થ મનુષ્ય સમાજમાં વ્યક્ત થાય છે અને તે સ્થૂળ દૈહિક સુખ સગવડોના દ્રષ્ટિબિંદુથી પરિવાર, સમાજ, કોમ, રાષ્ટ્ર અને વિશ્વની આસપાસ કેન્દ્રિત થાય છે. આ જળ ભૌતિકતાવાદીઓની ઉપર માનસિક તાર્કિકો છે, જેઓ માનસિક ક્ષેત્રોમાં જ ઉચ્ચે ભ્રમતા રહે છે અને તેમની પ્રવૃત્તિઓ હોય છે શરીર અને મન સુધી સીમિત. એ જ સ્વાર્થના હેતુથી કવિતાઓ અને તત્વજ્ઞાનની રચના કરવી અથવા કોઈ વાદનો ફેલાવો કરવો, પરંતુ દેહ અને મનની ઉપર સુષુપ્ત આત્માઓ રહેલો છે, જેની દેહમાંથી ગેરહાજરી શારીરિક અને માનસિક સ્વાર્થના આખા ક્ષેત્રને સંપૂર્ણપણે નિરર્થક અને શૂન્ય બનાવી દે છે.
આગળ કરો બધું. હા, મૂર્ખ લોકો પાસે આત્માની અથવા તે કેવી રીતે દેહ અને તથા મનના કાર્યક્ષેત્રની મર્યાદા પર છે તેની કોઈ માહિતી હોતી નથી. તેથી તેઓ તેમના કર્તવ્યોને પરિપૂર્ણ કરવાથી સંતોષ પામતા નથી. અહીં આત્માના સંતોષનો પ્રશ્ન ઉઠાડવામાં આવ્યો છે. આત્મા એ સ્થૂળ શરીર અને સૂક્ષ્મ મનથી પર છે. તે દેહ તથા મનનું સામર્થ્યવાન ક્રિયાશીલ તત્વ છે. સુષુપ્ત આત્માની જરૂરિયાતો જાણ્યા સિવાય માત્ર શરીર તથા મન દ્વારા મળતા ફાયદાઓથી મનુષ્ય સુખી થઈ શકે નહીં. દેહ તથા મન એ તો આત્માના ઉપર છેલ્લા બાહ્ય આવરણો માત્ર છે. આત્માની જરૂરિયાતો પરિપૂર્ણ થવી જ જોઈએ. કેવળ પક્ષીના પાંજરાને સાફ કરવાથી કોઈ માણસ પક્ષીને સંતોષતો નથી. માણસે પક્ષીની પોતાની આવશ્યકતાઓને ખરેખર જાણવી પડે. આત્માની જરૂરિયાત એ છે કે તે ભૌતિક બંધનના મર્યાદિત ક્ષેત્રમાંથી છૂટવા માંગે છે અને સંપૂર્ણ સ્વતંત્રતાની તેની ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે. તે મહાન બ્રહ્માંડની બંધિયાર દિવાલોમાંથી બહાર નીકળવા ઈચ્છે છે. તે મુક્ત પ્રકાશ અને ચેતનાનું દર્શન કરવા ઈચ્છે છે. જ્યારે તે પરિપૂર્ણ આત્મા અર્થાત પરમેશ્વરને મળે છે ત્યારે તે સંપૂર્ણ સ્વતંત્રતા પ્રાપ્ત કરે છે. દરેક વ્યક્તિની અંદર ભગવાન માટે સુસુપ્ત સ્નેહ રહેલો હોય છે. આધ્યાત્મિક હયાતીનું પ્રાગટ્ય સ્થૂળ શરીર અને મન મારફત સ્થૂળ અને સૂક્ષ્મ ભૌતિક પદાર્થો માટેની વિકૃત આસક્તિના રૂપમાં થાય છે. તેથી આપણે આપણી જાતને એવા વ્યવસાયમાં લગાડવાની છે કે જે આપણી દિવ્ય ચેતનાને જાગૃત કરે. આ કેવળ પરમ પ્રભુની દિવ્ય પ્રવૃત્તિઓના શ્રવણ અને કીર્તન વડે જ શક્ય છે. અને કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ જે મનુષ્યને ભગવાનના દિવ્ય સંદેશના શ્રવણ અને કીર્તન પ્રત્યે અનુરાગ કેળવવામાં મદદ કરતી નથી તેને અહીં આ સમયનો અપવ્યય કહ્યો છે. આનું કારણ છે અન્ય પ્રવૃત્તિઓ ભલે તે કોઈ પણ વાદ હેઠળ રહેલી હોય આત્માને મુક્તિ આપી શકતી નથી. એટલે શુદ્ધિ કે મુક્તિનો ઈચ્છુકોની પ્રવૃત્તિઓ પણ સર્વ મુક્તિઓના સ્ત્રોતને શોધી કાઢવાની તેમની નિષ્ફળતાને લીધે નિરર્થક ગણવામાં આવે છે. જળ ભૌતિકતાવાદી વ્યાવહારિક રીતે જોઈ શકે છે કે તેને થતો ભૌતિક લાભ સ્થળ અને કાળ સુધી જ મર્યાદિત છે. પછી તે આ લોકમાં હોય કે પરલોકમાં. જો તે સ્વર્ગલોક સુધી જાય તો પણ તે તેના તલસત્તા આત્માને માટે કાયમી વાસ શોધી શકશે નહીં. પૂર્ણ ભક્તિમય સેવાની પૂર્ણ વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા ઝંખતા આત્માને સંતોષવો જોઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. બહુ સરસ, એકદમ સ્પષ્ટ ઉચ્ચારોમાં વાંચન છે. ભાષા ઉપરની પકડ સારી છે. ઓમ અજ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ વિષ્ણુ પાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિને નામિને નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. આજનો આ શ્લોક છે એ ભક્તિની વ્યાખ્યામાં કન્ટિન્યુટી છે. એટલે હા આયુષ પ્રભુ, તમારો મેસેજ જોયો મેં. ઓકે, થેન્ક્સ ફોર સજેશન રાજેશ્વરીજી, મધુસૂદનજી. ઓકે, આઈ વિલ think about it and come back. Okay, so ભક્તિની વ્યાખ્યા ચાલી રહી છે આપણી, અને આ વ્યાખ્યામાં આજે આ ત્રીજો શ્લોક છે. 7માંથી આપણે શરૂઆત કરી. સવૈ પુંસા પરો ધર્મો યતો ભક્તિ અધોક્ષજે અહેતુકીય પ્રતિહતામ યયાત્માસુ પ્રસિદ્ધતિ. આત્માને જે પ્રસન્નતા કરે, જે આનંદ આપે, સાચો આનંદ, એવો આનંદ નહીં કે આપણને થોડો સમય માટે પેલા રણમાં ઝાંઝવાના જળ હોય એવો આનંદ, થોડી વાર માટે એવું લાગે અને પછી સડનલી જતો રહે. પછી લોંગ ટાઈમ સુધી અવેટ કરવાનું, હવે ફરીથી ક્યારે આનંદ થશે, હવે ફરીથી ક્યારે ફરવા જશું, ફરીથી ક્યારે આવું ખાવાનું મળશે, ફરીથી ક્યારે આ વ્યક્તિને મળાશે. એ બધું જ્યારે થાય ત્યારે સમજવું કે આ બધું જે છે ટેમ્પરરી છે, અને હંમેશા પરમેનન્ટલી એમ લાગે કે હા, ધેર ઇઝ સમ બ્લિસ ઇનસાઇડ માય હાર્ટ. સ્લોલી આઈ મીન ઇટ્સ નોટ કે આપણે બધા તો જે છીએ પ્રયત્ન કરવા વાળા છીએ, પણ થોડીક એક છાંટ મળે કે
ના ભગવાનના જપ કરીએ ને ત્યારે એક પ્રકારનો આનંદ સંતોષ થાય છે, અથવા તો ભાગવતમની ચર્ચા કરીએ ત્યારે થાય છે, ભગવદ્ ગીતાના વાંચનમાં થાય છે. તો એવી રીતે અલગ અલગ રીતે આપણને જ્યારે થાય આ બધા અનુભવ, ત્યારે આપણને એમ થાય કે ના મારે આ જે છે જ્ઞાન એ જે છે મને કામ લાગે. ગઈકાલની જે આપણી ચર્ચા હતી એમાં આવ્યું કે અહેતુકી જ્ઞાન પ્રગટે છે, રાઈટ. જ્ઞાન કેવું છે? અહેતુકી છે, અને એ આપણને ભગવાન માટેનું જ્ઞાન આપે છે, રાઈટ. આ જ્ઞાન જે છે એ ભગવાનની રૂપ, ગુણ, લીલા, નામ એ બધા માટેનું જ્ઞાન છે. અને એ જ્ઞાનથી આપણે ભગવાન સાથે કોઈને કોઈ સંબંધમાં, દાખલા તરીકે દાસ્ય ભાવ છે, ભગવાનનું પ્રત્યે વાત્સલ્ય ભાવ છે, ભગવાન પ્રત્યે શાંત ભાવ છે, ભગવાન પ્રત્યે આપણો જેને કહેવાય કે શાંત દાસ્ય સાખ્ય ભાવ છે, એ બધા ભાવોમાં આપણે ભગવાન પ્રત્યે સંબંધ અનુભવીએ, એ આપણી ભક્તિની પરિપક્વતા ગણાય. અહીંયા આગળ ફરીથી પુંસામ શબ્દ આવ્યો છે. પુંસામ શબ્દ આપણે યાદ રાખી લેવાનો, આગળ પણ 2-3 વાર આવ્યો હતો. અને ધીરે ધીરે જેમ જેમ આપણે ભાગવતમનું વધારે ને વધારે અધ્યયન કરશું તો આપણને આવા શબ્દો જે છે આપણા હૃદયમાં આવી જશે. અહીંયા અનુવાદમાં પ્રભુપાદ કહે છે કે ભગવાનના સંદેશના પ્રતિ જો આપણે આકર્ષણ ન ઉત્પન્ન કરી શકે તો એવું કંઈ પણ કાર્ય છે એને માત્ર શ્રમ કીધેલું છે. શ્રમ એટલે કે આપણી શક્તિનો વ્યય. આમ તો પરિશ્રમને આપણા અત્યારના સમાજમાં બહુ હાઈ સ્ટાન્ડર્ડ આપવામાં આવે, બહુ મહેનત કરે છે, ઓલ ટાઈમ બિઝી, એટલે લોકોને એ બહુ જ સન્માન લાગે. પણ અહીંયા આગળ વ્યાખ્યામાં એની જે કહેવાય ને કે વ્યાખ્યા એ રીતે કરવી છે કે આ વસ્તુ નથી. આગળ કઈ વસ્તુ છે? યયાત્મા સુપ્રસિદ્ધતિ, કે જેનાથી આત્માને પ્રસન્નતા થાય. વાસુદેવ અધોક્ષજ જે છે એમના ચરણોમાં ભક્તિ થવાથી આત્માને પ્રસન્નતા થાય, એને ભક્તિ કહેવાય, રાઈટ. હવે ભક્તિ કોને ના કહેવાય, અથવા તો એને વ્યર્થ શ્રમ કોને કહેવાય કે આ વસ્તુ નથી. આપણે દિવસ રાત મહેનત કરતા હોઈએ, રાઈટ. લોકોના મનમાં અને બધા તમને એમ કે હા તમે બહુ જ પરિશ્રમીને તમે બહુ જ જેને કહેવાય કે ધન અર્જિત કર્યું, અથવા યશ અર્જિત કર્યું, અથવા સત્તા અર્જિત કરી, અથવા તો તમે બીજું કાંઈ નહીં તો પેલી નહીં આપણી એક્સરસાઇઝ માટેની સાયકલ હોય છે, શું કહેવાય અમરીશ પ્રભુ એને? હા, તો એ જે સાયકલ છે એની ઉપર સાયકલ જ કહે છે આમ તો એને. એની ઉપર આપણે 1-2 કલાક સુધી આમ બરાબર પેન્ડલ મારીએ તો કે 1 કલાક ક્યાં પહોંચી ગયા? તો કે ત્યાંના ત્યાં જ, ખાલી પરસેવો પાડે. સો એવી રીતે બાકી બધું કામ કે જેનાથી આપણને ભગવાન પ્રત્યે, એમના સંદેશ પ્રત્યે, એમની લીલાઓ પ્રત્યે આકર્ષણ ના થાય, તો એ કામ માત્ર ને માત્ર શ્રમ છે. આપણને લાગે કે આપણે તો જીવનમાં મોટા ભાગના કામ આવા જ કરીએ છીએ. ધેટ મીન્સ કે આપણે શ્રમ છીએ. આ ભાગવત આપણી આંખો ખોલી રહ્યું છે. હવે આપણી ઉપર છે કે આપણે આંખ ખોલવી છે કે નથી ખોલવી. કોઈને એવું લાગે કે આંખો ખોલીને આ બધું બંધ કરી દેવાનું, ના, બંધ નથી કરવાનું. આપણે એને ડવટેલ કરવાનું છે, એટલે એને એક ડાયરેક્શન સાચી આપવાની છે, અને એની જે ક્વોન્ટિટી છે એને પણ કંટ્રોલ કરવાનું છે. આપણે વાત થઈ હતી કે more than 8 hours is not conducive for spiritual progress, right? એટલે we should try to minimize that hours. બીજી વાત કે એ કરતા કરતા પણ આપણું જે ફોકસ જે છે એ ભગવાન પ્રત્યે હોવું જોઈએ. કોઈ કે મારું તો કામ એવું હોય છે ને કે મારે તો ચાલે જ નહીં, કે મારું તો ફોકસ કામમાં જ હોવું જોઈએ. છતાંય તમે વચ્ચે એવું કોઈ બ્રેક, દાખલા તરીકે જે લોકો સ્મોક કરતા હોય, રાઈટ, એ લોકો ગમે તેવા કામમાંથી વચ્ચે સમય કાઢીને સ્મોક કરવા જતા રહે. બીડી પીતા હોય, સિગરેટ પીતા હોય, વ્યસન કરતા હોય, ગમે તેવું ભલભલું કામ હોય તો સમય કાઢી લે. અચ્છા ચલો એ વાત જવા દો. આપણને પેશાબ લાગે તો ગમે તેવા કામમાંથી સમય કાઢીને જઈએ છીએ. આપણને ભૂખ લાગે ગમે તેવા કામમાંથી સમય કાઢીને ખાઈએ છીએ. ડુ વી સ્ટોપ ઇટ? વી ડોન્ટ. એવી જ રીતે આપણે પણ એવા બ્રેક શોધી લેવાના કે જ્યારે આપણે ભગવાનને યાદ કરી શકીએ. અને બીજો એક એંગલ છે કે આપણે જે કંઈ પણ કરીએ એના ફળ જે છે એ ફળ ભગવાનને અર્પિત કરવાનું. જે કંઈ પણ આપણી પાસે આવતું હોય એ પહેલા એમના ચરણોમાં મૂકીએ, અને પછી એમનું સેન્કશન લઈએ કે પ્રભુ આ મારા કુટુંબના નિર્વાહ માટે, આ મારા જીવનના ડે ટુ ડે ખર્ચા, રૂટીન ખર્ચા માટે હું આ રકમ તારી પાસેથી લઈ રહ્યો છું.
ધીસ ઇઝ યોર્સ, બરાબર. કારણ કે કામ કરવાની શક્તિ, ઇન્ટેલિજન્સ, બુદ્ધિ બધું ત્યાં જ આપ્યું છે, બરાબર. આ ઇન્દ્રિયોમાં કોઈ તકલીફ હોત તો કામ ના કરી શકત, રાઈટ. આંખો ના આપી હોત તો કેવી રીતે કામ થાય, પણ બધું ત્યાં જ આપ્યું છે. એટલે આ જે કંઈ પણ આવ્યું છે એ પણ તારું જ છે, પણ તને આપીને પછી તારું તને અર્પણ કરું છું, અને પછી એમાંથી હું થોડું લઉં છું મારા કામ માટે. અને સમ પોર્શન we can start with 10% at least, whatever we earn. Let's say only 100 rupees we earn, but at least let's start with 10%. 10 rupees should મારે જરૂર એને જુદું કાઢી અને ભગવાન માટે યોગ્ય ઉપયોગ કરવો જોઈએ. પ્રભુપાદ ઘણી વાર હસતા હસતા લેક્ચરમાં કે ઘણા બધા લોકો જે છે એ રિટાયર થઈ અને વૃંદાવનમાં આવી જાય, અને જે કંઈ પણ આખું જીવન અર્ચિત કર્યું હોય કરોડો રૂપિયા, એ બધા જે છે એ પોતાના જે પરિવારજનો હોય અથવા વારસો હોય એમને આપીને આવે. અને પછી કહે કે મને દર મહિને છે ને કે એ વખતે પ્રભુપાદ હતા ત્યારે તો few hundred rupees વેરી ઇનફ, તો કે મને 500 rupees મોકલી આપજો, રાઈટ. પ્રભુપાદ કે એ શરણાગતિ નથી, રાઈટ. ધેટ ઇઝ નોટ. તમારી પાસે જે છે આપી દો એને, ધેટ ઇઝ અ રિયલ સરેન્ડર. એ આપણે કેળવવાનો ટ્રાય કરવાનો છે. એ કેવી રીતે આવે? ઓવરનાઇટ ના આવે. મારી પાસે અબજો રૂપિયા હોય તો એક કોડી પણ હું ના આપી શકું. ઇટ્સ અ ગ્રેજ્યુઅલ પ્રોસેસ, રાઈટ. કોઈ સડનલી આપી શકે તો બહુ જેને કહેવાય રેરેસ્ટ ઓફ ધ રેર. અધરવાઇઝ એવરીબડી હેઝ ટુ સ્ટાર્ટ વિથ સ્મોલ સ્ટેપ્સ. નાનું છોકરું ચાલવાનું ચાલુ કરે તો કેવું પેલું ભાંકોડિયા ભરે, પછી પેલું એક પગલું 2 પગલા ચાલે ને પછી તરત કોઈને પકડી લે, રાઈટ. કાં તો પડી જવા થાય, કાં તો તરત બેસી જાય, રાઈટ. અને પછી ધીરે ધીરે હી કેન બી ઇન્ડિપેન્ડન્ટ, રાઈટ. એવી રીતે આપણે આ કરવાનું છે. આપણો સમય પણ ઓવર ધ નાઇટ વી કેન નોટ સ્પેન્ડ 16 hours a day, રાઈટ. 16 કલાક ના કરી શકીએ, પણ કદાચ હું અત્યારે 3 કલાક કરતો હોઉં તો વાય આઈ કેન નોટ ડુ ફોર 6 hours, રાઈટ. 3 hours ના 6 hours અથવા 4 hours થાય, 4 ના 5, 5 ના 6. Just we have to start and we have to reach the level which our acharyas have said. શું કીધું છે ભક્તિ વિનોદ ઠાકુરે? ગૃહસ્થ હોય તો 8 hours. We have to at least target that 8 hours for Krishna. અલગ અલગ એક્ટિવિટી. આપણું મન 8 કલાક માટે જપ ન કરી શકે તો આપણે વાંચન કરીએ. વાંચનમાંથી, જપમાંથી તમને ટાઈમ મળ્યો તો આપણે વિગ્રહ સેવા કરીએ, ભગવાનને સરસ આરતી કરીએ, ભોગ લગાવીએ, તૈયાર કરીએ ફૂલથી, રાઈટ. આ બધું જે આપણે કરી શકીએ. બીજો સમય મળે તો સત્સંગ કરીએ. અત્યારે કેવી ઘેર બેઠા ગંગા છે, ક્યાંય જવાનું નથી, મસ્ત એ અહીંયા આગળ આપણા ઘરના સુખદ વાતાવરણમાં તમારા કોઈ પણ જે લિવિંગ રૂમ હશે કે તમારો ઇવન ઘણી વાર તો એવું હોય કે બેડરૂમ હોય, તેમાં પણ સરસ બેસીને આપણે શાંતિથી ભાગવતમની ચર્ચા કરી શકીએ છીએ. ભગવદ્ ગીતાના આપણા દિવસના આટલા બધા ક્લાસ ચાલે છે, 4 ક્લાસ ચાલે છે ગુજરાતીમાં. આખો દિવસ ઇનફેક્ટ ક્લાસ ચાલુ હોય છે હિન્દી, ઇંગ્લિશ બધી ભાષાઓમાં, રાઈટ. તો એ બધી એમાં ડૂબકી મારતા રહીએ. તો એમ કરીને આપણે આ અલગ અલગ જગ્યાએ આપણો ટાઈમ ઇન્વેસ્ટ કરીએ તો આપણે રિયલી આપણું ઇન્વેસ્ટમેન્ટ વધારી શકીએ, રાઈટ. અને ધીસ ઇન્વેસ્ટમેન્ટ ઇઝ નોટ લાઈફ ટાઈમ, ધીસ ઇન્વેસ્ટમેન્ટ ઇઝ ફોર એટર્નલ. અને એનું રિટર્ન કેવું છે? 10%, 15%, 20%, 200%? નો, ઇટ્સ અ ઇન્ફિનિટી%, મલ્ટીફોલ્ડ. જેટલું કર્યું છે બધું જ. કૃષ્ણ નોટ્સ એવરીથિંગ. કૃષ્ણ ડઝન્ટ ફોરગેટ, રાઈટ. અર્જુનને કહે છે મારા ને તારા ઘણા જન્મ થયા છે, તું ભૂલી ગયો છે પણ મને યાદ છે. એવરી સિંગલ થિંગ હી રિમેમ્બર્સ, રાઈટ. આપણા હૃદયમાં જ વસેલા છે. મેં કેટલી વાર કૃષ્ણને યાદ કર્યા, અથવા તો મેં કેટલી વાર યાદ કર્યું કે મારું ટાર્ગેટ શું છે, ધામમાં જવાનું, રાઈટ. એટલી વાર કૃષ્ણને યાદ છે. ને કૃષ્ણ જે છે એ શું કરે કે એટલી વ્યવસ્થા વધારે કરી આપે કે જેટલી આપણે મહેનત કરીએ. ઇનફેક્ટ કૃષ્ણ ઇઝ મોર એન્સિયસ દેન ઇટ્સ અસ. આપણા કરતા એને વધારે જેને આતુરતા છે કે જલ્દીથી મારો આ પુત્ર છે તો એ જલ્દી પાછો આવે, રાઈટ. સો ઇટ ઇઝ અવર ડ્યુટી ટુ રિમેમ્બર. બસ ખાલી એટલું રિમેમ્બરિંગ ઇઝ ઇનફ. આપણે આ શ્રવણ કીર્તન શેના માટે કરીએ છીએ? જસ્ટ ટુ રિમેમ્બર હિમ. સારાર્થ દર્શનીમાં શ્રીલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર જે છે એ કહે છે કે જે ધર્મ મનુષ્ય દ્વારા સંપાદિત હોય, દાખલા તરીકે કોઈ કહે કે મારો બ્રાહ્મણ ધર્મ છે, કોઈ કહે કે ક્ષત્રિય ધર્મ છે, કોઈ કહે છે વૈશ્ય ધર્મ છે, શુદ્ર ધર્મ છે. એ બધા ધર્મોનો ઉદ્દેશ્ય શું છે? ઉદ્દેશ્ય માત્ર એટલો જ છે કે કૃષ્ણજીની કથામાં રુચિ આવે. જો ભાગવતમ સાંભળવામાં આપણને રુચિ આવે, ધીરે ધીરે વધે, તો સમજવું કે હું જે કરી રહ્યો છું એ સાચી દિશાનો પ્રયત્ન છે. અને જો રુચિ ઓછી થાય તો સમજવું કે કંઈક ખોટું થઈ રહ્યું છે, રાઈટ. બિલકુલ અનુપયોગી થઈ રહ્યું છે. શ્રુતિમાં કહ્યું છે, વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર લખે છે
કે કર્મણા પિતૃ લોકે, એટલે ભૌતિક જગત જે છે એમાં જે કોઈ પણ વ્યક્તિ કર્મ કરે તો પિતૃલોકમાં જાય. બુરહણ અરણ્યક ઉપનિષદમાં કીધું છે. પણ એનાથી તમે ભગવાનમાં આકર્ષણ ઉત્પન્ન ના કરી શકો. લોકોને એમ થાય હું મારી ફરજ એકદમ ડેલિજન્ટલી કરું, મને જે કંઈ પણ કામ આપ્યું છે હું એકદમ નિસ્વાર્થ ભાવે કરું તો મારું બધું ડન થઈ ગયું. ના, ઇટ ઇઝ નોટ ઇનફ, રાઈટ. હું મારી પાસે જેટલું પણ કમાયું છે એ બધું હું દાન કરી દઉં છું. મોટા મોટા હોસ્પિટલ્સ બંધાવું છું, સ્કૂલ્સ બંધાવું છું અને ડિસીઝ દૂર થાય એના માટે ડોનેટ કરું છું. ઇઝ ઇટ ઇનફ? નોટ ઇનફ, રાઈટ. બીકોઝ ઇટ ઇઝ નોટ ગોઈંગ ટુ લીડ અસ ટુ કમ આઉટ ઓફ અવર બોન્ડેજ. બરાબર, આપણે આપણું બંધન છે એમાંથી મુક્ત કરવા માટે આપણને આ હેલ્પ નહીં થાય. ફરીથી આવવું જ પડશે, ઇવન એને પણ ભોગવવા માટે આવવું પડશે. અને ફરીથી જન્મ, ફરીથી મૃત્યુ, ફરીથી બુઢાપો, ફરીથી બીમારી, એ બધામાંથી પસાર થવું પડશે. પણ જો કૃષ્ણ કથામાં આકર્ષણ થયું, ભગવાનની કથા વાંચવા, સાંભળવા, ચર્ચા કરવા માટેનું આકર્ષણ થયું, તો જેને કહેવાય કે એ આપણને ચોક્કસ આ જે માયાના બંધનમાંથી મુક્ત કરશે. નારદજી કહે છે કે સંસ્કારી મનુષ્ય હોય, સુસંસ્કારી કહે છે, સંસ્કારી પણ નહીં, સુસંસ્કારી મનુષ્ય, એના 3 જન્મ થાય છે. પહેલો જન્મ જે છે એ માતા પિતાથી થાય. એ માતા પિતાથી થાય કે જે માતા પિતા શરીર આપે છે, રાઈટ. અને બીજો જન્મ છે ગુરુની પાસેથી દીક્ષા લે ત્યારે એ જન્મ થાય છે. એને જનોઈ અથવા સાવિત્ર કહેવામાં આવે છે, રાઈટ. એટલે એ બીજો જન્મ થાય. અને ત્રીજો જન્મ જે છે એને યાજ્ઞિક કહેવામાં આવે છે. યાજ્ઞિક એટલે ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો અવસર મળે, ભગવાન શ્રી કૃષ્ણની જેને કહેવાય કે કથામાં રુચિ થાય ને એમાં આપણે સમય પસાર કરીએ દિવસનો વધારેમાં વધારે, એ ત્રીજો જન્મ છે. ઇટ ઇઝ બિયોન્ડ સાવિત્ર જન્મ અથવા જનેવ, એના ઉપરનો છે. પ્રભુપાદે પણ આપણે પહેલા જ શ્લોકના એમાં પણ તાત્પર્યમાં પણ જોયું હતું. પ્રભુપાદ શું કહે છે? પ્રભુપાદ કહે છે કે જન્મ શરીરનો, પછી બ્રાહ્મણ જન્મ, રાઈટ, અને એની પણ ઉપર વૈષ્ણવ. બીકોઝ ભગવાનનો ભક્ત બને છે એટલે ઇટ ઇઝ ઇવન બેટર દેન તપસ્વી બ્રાહ્મણ, કે ખાલી તપ કરે. ઘણા બધા લોકો અત્યારે તો આર્ય સમાજ છે અને ઘણા બધા, આપણે નામ ન લઈએ, એટલા બધા સંસ્થાઓ જે છે, જાત જાતની સંસ્થાઓ છે, અને બધા જે છે કે આપણે બીજા લોકોનું સારું કરીએ એના માટે નીકળી પડ્યા છે, રાઈટ. બધાને એવું માને છે કે આપણે કંઈક લોક કલ્યાણના કાર્યો કરીએ, રાઈટ. પણ નોબડી અન્ડરસ્ટેન્ડ્સ કે જીવનનો મતલબ શું છે. જીવનનો મતલબ છે કૃષ્ણજીની ભક્તિ કરવી, એમની કથામાં રુચિ ઉત્પન્ન કરવી. અહીંયા આગળ વિશ્વનાથ ચક્રવર્તી પાદ એવું પણ કહે છે કે ચાહે તમે ગમે તેટલા પુણ્ય કરો ને, સ્વર્ગમાં જન્મ મળી જાય અને દેવતાઓનું શરીર મળે તમને, તમે દેવતા બની જાઓ, બરાબર. અને એ યોનિમાં ઇન્દ્રિયો આપણા કરતા હજારો ગણી પાવરફુલ હોય છે. અને ઇન્દ્રિય વિષયો કે જેના ઉપરથી સેન્સ ઓબ્જેક્ટ જેને કહેવાય કે જેનાથી ભોગ થાય, એ પણ જે અહીંયા કરતા અબજો ગણા જે શક્તિશાળી હોય છે. છતાં પણ એ કરવા છતાં પણ ભગવાનની સેવામાં જો આપણે રત ના થઈએ તો બધું જ વ્યર્થ છે. એનું શું કારણ છે? શું કામ વ્યર્થ છે? આપણે ગઈકાલે પણ આઈ થિંક ભગવદ્ ગીતામાં પણ વાત થઈ હતી. એના 2 કારણ છે. દાખલા તરીકે સ્વર્ગમાં જવા મળ્યું અને ઘણા સમય સુધી ત્યાં ભોગ ભોગવવા મળ્યો, તો પણ ભગવદ્ ગીતામાં જ ભગવાને કીધું છે, શું કીધું છે? ક્ષીણે પુણ્ય મર્ત્ય લોકમ વિશંતિ. એટલે જ્યારે પુણ્યનો ઘડો ખાલી થઈ જાય એટલે મર્ત્યલોક એટલે મૃત્યુલોક પર પાછા આવવું પડે, રાઈટ. એટલે પરમેનન્ટ નથી, રાઈટ. જેને કહેવાય ને કે PR મળી ગયા, પરમેનન્ટ રેસિડન્સ વિઝા. ના, એવું નથી. ત્યાં આગળ બધાને ટેમ્પરરી વિઝા જ મળે છે. અચ્છા, ચલો એવું કે કોઈ કે મને તો પરમેનન્ટ મળી ગયા, ચલો પરમેનન્ટ મળી ગયા, છતાં પણ એ જે લોક છે, સ્વર્ગલોક અથવા તો આ બધા જે 14 લોક છે, એ ભૌતિક જગતમાં છે. એટલે મિની પ્રલય કે મહાપ્રલય, બ્રહ્માજીનો દિવસ પૂરો થાય ત્યારે મિની પ્રલય આવે, આયુષ્ય પૂરું થાય ત્યારે મહાપ્રલય આવે. એ બંને વખતે એનો નાશ થવાનો છે. એટલે તમે ત્યાં હો એનું પણ મહત્વ નથી. આઈધર આપણે જ છોડવું પડે અથવા તો આખા ગ્રહનો નાશ થઈ જાય, રાઈટ. એટલે એનાથી કોઈ પરમેનન્ટ ફાયદો થતો નથી. એટલે ભક્ત હંમેશા સ્વર્ગમાં જવાની કદી લાલાયિત નથી હોતો. એટલીસ્ટ જે ભાગવતમનો ચર્ચા સાંભળે છે, ભાગવતમનું વાંચન કરે છે, ભાગવતમની જેને કહેવાય કે કથા જે છે એને પોતાના કાનમાં નાખી છે, એને કદી ઈચ્છા નથી થતી કે સ્વર્ગમાં જવું, રાઈટ. એને કદી એવી ઈચ્છા ના થાય કે મારે મોક્ષ લેવો છે, રાઈટ.
આ એક અપગ્રેડેશન છે. આ થોટ પ્રોસેસ છે ને 99.99% લોકોમાં હોતી જ નથી. ઇવન એકચ્યુઅલી તો ભારતમાં જન્મ લેવો એ બહુ જ મોટા ભાગ્યની વાત છે, રાઈટ? નાનપણથી જ ખબર હોય કે શરીરની અંદર આત્મા છે. કોઈ નાના છોકરાને પૂછો કે મૃતદેહ જોવે તો કે આ કેમ નથી હલતો, કે એનો આત્મા જતો રહ્યો છે, રાઈટ? કોઈ મૃત્યુ પામે તો શું કે ગુજરી ગયા. કોણ ગુજરી ગયું? ગુજરવું એટલે શું? પાસ થઈ જવું, રાઈટ? કોણ ગુજરી? તો કે આત્મા ગુજરી ગયા. એટલે બાકી બીજા દેશોમાં તો આ બેસિક કોન્સેપ્ટ જ ક્લેરિટી નથી. એટલે ભારત ભૂમિ લે કોને ભાગ્યવાન જીવ, રાઈટ? તો ભારતમાં જન્મ લેવો એ જ ભાગ્ય છે. ચૈતન્ય મહાપ્રભુ કહે છે અત્યંત પુણ્ય કર્મો કર્યા હોય ને ત્યારે આ ભૂમિમાં જન્મ હોય. કારણ કે આ બધા કોન્સેપ્ટ નાનપણથી જ ક્લિયર હોય. વાતો વાતોમાં લોકો એકબીજાને કહેતા હોય તારા આત્માને પૂછી જો, રાઈટ? એટલે ધીસ ઇઝ વેરી રેર. છતાં એ લોકો અહીંયા જન્મ લઈને પછી વેસ્ટમાં જવાનો પ્રયત્ન કરે છે, રાઈટ? દેટ્સ ઓકે. કારણ કે એ ક્લેરિટી મળ્યા પછી પણ એનું મહત્વ નથી સમજાતું કે મારી પાસે શું છે. મારી પાસે જેને કહેવાય પારસ મળી છે, પણ મને જ ખબર નથી પારસ મળી છે, તો પછી હું બહાર બીજા પથરા શોધતા ફરું, એમાં નવાઈ નથી. તો ભગવાનની સેવામાં જો આપણે રત ન રહીએ તો બધું જ વ્યર્થ છે. કોઈ પણ કાર્ય હોય, કોઈ આપણે દાખલા તરીકે ભાગવતમ નહોતા સાંભળતા, ભગવદ્ ગીતાના ક્લાસમાં નહોતા આવતા, હરે કૃષ્ણ નહોતા કરતા, ત્યારે પણ આપણે ઘરમાં દીવાબત્તી તો કરતા જ હોઈશું, રાઈટ? બધા સવારમાં ઉઠીને કંઈકનું કંઈક સારું કાર્ય કરવાનું કોઈકને રૂટીન હોય, રાઈટ? પણ એ બધું જે છે એ ભગવાનના પ્રસન્ન કરવા માટે નહોતું. That's why it was not, એને વ્યર્થ કહી શકાય. પણ જે વિધિ વિધાન પૂર્વક આપણને કાર્ય કરીએ અને એ આપણને ભલે ગમે તેવી કઠિન તપસ્યા હોય, ઇવન સંન્યાસ પણ લોકો, ઘણા બધા સંન્યાસીઓ, માયાવાદીઓ, અદ્વૈતવાદીઓ જે છે સંન્યાસીઓ હોય છે, એમનું જીવન જુઓ તો તમને એમના પ્રત્યે અહોભાવ થાય કે શું તપસ્યા કરે છે. ખાવાનું કમંડળ હોય તો એમાં દાળ ને તમે એમાં દૂધપાક નાખો તો દૂધપાક પણ ભેગો કરી દે, શાક પણ ભેગું કરી દે, રોટલી ને બધું ચોળીને ખાય. એટલી તપસ્યા કે મારે જીવ ઉપર કંટ્રોલ લેવો છે. જબરજસ્ત તાળ તાપ વરસાદ બધામાં એ શરીરને કષ્ટ આપતા હોય. પણ આ બધું, અને વૈદિક સાહિત્ય, વેદોની ઋચાઓ એ જેમ ધાણી ફૂટે એમ બોલી જતા હોય. બટ અલ્ટિમેટલી ઓલ ઇઝ વેસ્ટ. ચક્રવર્તી પાદ લખે છે ઇટ ઇઝ જસ્ટ વેસ્ટ ઓફ ટાઈમ, એનર્જી એન્ડ એટેન્શન. સમય, શક્તિ અને એકાગ્રતાનો વ્યય માત્ર છે. જો ભગવાન હરિને જાણવા માટે અથવા ભગવાન હરિની કથા માટે જો રસ ના થાય, આકર્ષણ ના થાય, તો ભલે ગમે તેવું મોટું ફિનાન્સ હોય, તમને ગમે તેટલો મોટો સાધુ સારો લાગતો હોય, વક્તા જબરજસ્ત લાગતો હોય, પણ ઇટ્સ અ વેસ્ટ. પ્રભુપાદ શું કહેતા ખબર છે? પ્રભુપાદ યુઝ ટુ સ્ટે, whoever does not have interest in the Bhagvatam, અથવા તો whoever is not worshipping Krishna, the rascal, he used to use such a strong word. He is the acharya, right? Why he used to use that word? શું કામ? કારણ કે એમને ખબર છે કે આ શબ્દો હું મારા ગયા પછી એમને કીધું હતું એટલીસ્ટ 10,000 years this ISKCON will continue propagating the Krishna consciousness, right? He has forecasted, એમને ભવિષ્ય બાકી છે એટલીસ્ટ 10,000 વર્ષ સુધી. તો મારા આ જે શબ્દો છે લોકો વારે ને વારે વાંચશે, વારે ને વારે સાંભળશે, રાઈટ? એમના જે લેટર્સ છે, એમના જે બુક્સ છે, એમના જે સ્પીચીસ છે, રાઈટ? વેરી સ્ટ્રોંગ વર્ડ્સ યુ યુઝ ટુ યુઝ. એટલે જ્યારે મને એમ લાગે કે કૃષ્ણની સિવાય હું પ્રોપરેટર, કંટ્રોલર, એન્જોયર બની જાઉં, તો સિમ્પલી આઈ એમ અ રાસ્કલ, રાઈટ? પ્રભુપાદ કહે છે વ્યર્થ પ્રયાસ છે. તો એટલા માટે આપણે કોઈ પણ કાર્ય કરીએ સમ ઓર અધર વે, એ આપણને ભગવાનની કથા જે છે, ભગવાનનું કીર્તન જે છે, ભગવાનનું નામ સાંભળવામાં, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે, મને રુચિ થવી જોઈએ કે મને એ સાંભળવા મળે. અને ત્યારે એ મને ખરેખર આધ્યાત્મ માર્ગમાં આગળ લઈ જાય. અને ધીરે ધીરે આ કરવાથી શું થશે? આપણે આપણા ભૌતિક કલ્મશ જે છે, પાપમય કાર્યોથી ઓટોમેટિક મુક્ત થઈ જઈશું. એવું દિવ્ય જ્ઞાન મળશે કે ભગવાનની ભક્તિ જે છે એ આપણને પ્રાપ્ત થાય છે. ભગવાન 11મા ખંડમાં પણ આ જ વસ્તુ કહે છે કે આ ભક્તિ જે છે એનું કોઈ કારણ હોતું નથી, માત્ર ભક્તિ જ ભક્તિનું કારણ છે. બીજું વાત છે અહીંયા આગળ, કોઈ પણ વ્યક્તિને ભાગ્યથી અગર ભક્તિ પ્રગટ થઈ જાય, આપણે ઘણા નાના નાના પાર્ટિસિપન્ટ્સ અહીંયા આગળ પણ જોઈએ છે, આપણા કિડ્સ ક્લાસમાં હોય છે, અને ધીરે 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 એ લોકો પોતાનું જીવન એટલું સરસ મોલ્ડ કરી શકે છે
આપણે ગઈકાલે પણ વાત થઈ હતી કે ધોઝ આર વેરી રેર થિંગ, રાઈટ? તો એ વસ્તુ જે છે એ કદાચ પૂર્વજન્મના કારણે હોઈ શકે, પણ એ આવે તો એને આપણે માતા પિતા તરીકે કે કુટુંબના વડીલ તરીકે આપણે એને મોલ્ડ કરવા માટે, એનું રક્ષણ કરવા માટે પ્રોપર એને સપોર્ટ આપવો પડે. ઇફ વી ડુ ધેટ, એક વ્યક્તિને પણ તમારા કુટુંબમાં અથવા બહાર તમે કોઈને પણ જો કૃષ્ણ ભાવનામૃત આપી શકો, તમે કોઈને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરાવવાનું ચાલુ કરી શકો, તો એ જેટલા જપ કરે છે અથવા તો એ જે કાંઈ પણ ભક્તિમય સેવાનું કાર્ય કરે છે તમારામાં પણ એડ થઈ જાય છે. આ કેવું છે કે એક સફરજન હોય અને એવું સફરજન કે ખાય તો પણ ઓછું ના થાય, રાઈટ? તો આપણે ખાઈએ પછી આપણે કહીએ કે અમરીશ પ્રભુને આપો, અમરીશ પ્રભુ તમે લો, અમરીશ પ્રભુ ખાય, અમરીશ પ્રભુને કહું કે અમરીશ પ્રભુ તમે આગળ પાસ કરો, તમે જિજ્ઞેશ પ્રભુને આપો, જિજ્ઞેશ. હવે ખાલી જ ના થતું હોય તો આપવામાં કઈ વાંધો હોય ના હોય ને, અને જે કોઈ પણ ખાય એને પણ આનંદ થાય. એવી રીતે આ ભાગવતમ જે છે અથવા તો કૃષ્ણ ભાવનામૃતનું જ્ઞાન છે એ બેવડાતું જાય છે. તમે કોઈને મંગલા આરતી માટે ઉઠાડો અને મંગલા આરતીમાં જાય તો તમારી મંગલા આરતી ડબલ થઈ ગઈ. યુ નો, તમે જપ કરો છો, તમે બીજા કોઈને જપ કરાવો છો તો ઇટ ગેટ્સ એડેડ ઇન ટુ યોર એકાઉન્ટ. એક પેલું ચેન ઓફ છે ને, ચેન કઈ છે, એમવે, એવી બધી ઘણી બધી ચેન્સ છે, રાઈટ? તો એ મેમ્બર બનાવે પછી એ મેમ્બર જે કંઈ પણ બાય કરે એમાંથી પોઈન્ટ્સ ઉપરવાને મળે, પણ એ તો માર્જિનલ જ મળે. પણ ભક્તિ માર્ગમાં તો કેવું છે, તમે એક વ્યક્તિને પણ, રાઈટ, ઇવન અ વન પર્સન, ગઈકાલે 18 દિવસમાં વાત થતી હતી, અજામિલની વાત હતી, તો એ વાતમાંથી વાત નીકળી તો આપણે વાત થઈ હતી કે ઘણીવાર ભાગવતમ ભગવદ્ ગીતાના ક્લાસ હોય કે કોઈને આપણે જપાનો ક્લાસ કરાવીએ તો જપા કરાવતા હોઈએ તો જપા કરાવવા માટે જેટલા લોકો આવ્યા હોય એના કરતા કરવા માટે જે આવ્યા હોય ઓછા હોય, એવું ક્યારેક જોવા મળે, રાઈટ? કે કરવા માટે 3 જણા આવ્યા છે અને કરાવવા માટે 5 જણા આવ્યા છે, તો એવું લાગે કે આ તો વેસ્ટ ઓફ ટાઈમ કહેવાય ને. ભૌતિક દ્રષ્ટિએ જુઓ તો શું લાગે કે આ તો ટાઈમ અને એફર્ટનો વ્યય છે. ના, અજામિલને બચાવવા માટે પણ ભગવાને 4 વિષ્ણુદૂતો મોકલ્યા છે, એક જ જીવ છે, બરાબર? એટલે ઇવન વન પર્સન, તમે ભગવદ્ ગીતા ડિસ્ટ્રીબ્યુટ કરવાનો ટ્રાય કરો, એટલીસ્ટ એક પર્સન જો એ ખોલીને વાંચે, કામ થઈ ગયું. નામાનિષ્ઠા પ્રભુએ આ બધા જ જે ક્લાસ છે, લાઈક ભગવદ્ ગીતાના આટલા બધા ક્લાસ ચાલે છે, ભાગવતમના ક્લાસ ચાલે છે, લેવલ 1, 2, 3, 4 બધા જ ફ્રી ઓફ કોસ્ટ રાખેલા છે, રાઈટ? લાઈક તમે ઓનલાઈન કરો તમે અથવા તો બીજી બધી જગ્યાએ જે છે it is a chargeable cost, બરાબર? બધા જ કોસ્ટ. બટ વાય હી મેક્સ ઇટ ફ્રી? બીકોઝ this is something તમે જેટલું આપો એટલું તમારી પાસે જ વધારે આવવાનું છે. કારણ કે એ બધા લોકો, દાખલા તરીકે 2000 લોકો આજે 16 માળા કરે છે, everything gets added, right? It helps to one who starts that, right? એટલે તમને બધાને વિનંતી છે કે this we must do. અને આપણે કેવા આચાર્ય પાસેથી આવીએ છીએ. પ્રભુપાદ જે છે સાક્ષાત ભગવાનના પાર્ષદ હતા. એક વખત એક મંદિરમાં જાય છે, દર્શન કરે છે ઇસ્કોનના મંદિરમાં, અને બેસે છે અને તરત જ કહે છે કે ભગવાનની પ્લેટ કોણ ધોવે છે, એને બોલાવો. એટલે એ વ્યક્તિએ પોતે ડાયરીમાં લખેલું છે, ફોરેનર શિષ્ય છે એમના, એમને ડાયરીમાં લખેલું છે કે મને બોલાવ્યો પ્રભુપાદે અને કીધું કે રાધા કૃષ્ણ જે છે એમની કમ્પ્લેન આવી છે કે ડીશ બરાબર ધોવાતી નથી. અને એને રિયલાઇઝ થયું કે મારી આ સેવા છે, ઘણા ટાઈમથી કરું છું એટલે મિકેનિકલ થઈ ગયો છું, એટલે હવે તો જેવી આવે ફટાફટ કરીને મૂકી દેવાનું, એમ કે એને ક્વોલિટીમાં ધ્યાન જ ના હોય. કેન યુ ઇમેજિન? કોણ હતા પ્રભુપાદ? સાક્ષાત રાધા કૃષ્ણ વાત કરતા હતા. લોસ એન્જલસમાં રૂકમિણી દ્વારકાધીશના મંદિરમાં પ્રભુપાદ દર્શન કરી રહ્યા હતા અને એકદમ જેને કહેવાય કે લય થઈ જાય છે, અને પછી એ તરત નક્કી કરે છે જેવા દર્શન પૂરા થયા કે મારે વૃંદાવન જવાનું છે. બધા કે આ અચાનક શું થયું? એટલે ઘણી મોટા ભાગનું તો શું ટૂર્સ આર પ્લાન. પ્રભુપાદે 7 વખત આખા વર્લ્ડની પરિક્રમા કરી, એટલે એવરીથિંગ ઇઝ પ્લાન. હી ન્યુ કે આના પછી અહીંયા જવાનું, અહીંયા પ્રચાર કરવાનો, આ કરવાનું, તે કરવાનું. કારણ કે એમને ખબર હતી કે મારા 70 વર્ષ થઈ ગયા છે, રાઈટ, બિયોન્ડ 70, મે બી 75. તો હવે ટાઈમ બહુ ઓછો છે મારી પાસે, મારે બુક્સ લખવાની છે. રાત્રે તો 12 થી સવારના અર્લી મોર્નિંગ સુધી બુક જ લખતા, ડિક્ટેશન કરતા. તો એમને ખબર હતી, પણ આ વખતે એમને અચાનક કીધું વૃંદાવન જવાનું છે. એકચ્યુઅલી હી ડિસાઇડેડ કે આઈ વિલ નોટ ગો બેક ટુ ઇન્ડિયા. કારણ કે ઇન્ડિયામાં એમને 12 વર્ષ સુધી રાધા દામોદરમાં રહીને ટ્રાય કર્યો, બટ કૃષ્ણ કોન્શિયસનેસ કુડ નોટ સ્પ્રેડ. તેમને નક્કી કર્યું હતું કે હું નહીં જઉં, પણ સડનલી લેટ માય વિઝા બી ફાઇનલાઇઝ, મીન્સ લેટ માય ટિકિટ્સ બી ડન. અને પછી લોકોએ પૂછ્યું, અને પછી અમુક વર્ષો પછી જ્યારે ઇસ્કોન કૃષ્ણ બલરામ મંદિરની ઉદઘાટન હતું ને બધા જ આખા વિશ્વના એમના શિષ્યોને
ફોરેનમાંથી બધેથી ચારે કોરથી એમને બોલાયા હતા. અને પછી ત્યારે વાત થાય છે ત્યારે કહે છે કે રૂકમિણી દ્વારકાધીશ told me કે you go to Vrindavan. I will be present in multifold, 100-fold times. સેંકડો ગણી ઓપ્યુલન્સ થી ઐશ્વર્ય સાથે હું ત્યાં આગળ હાજર થઈશ. રાઈટ, ધેટ્સ હાઉ કૃષ્ણ યુઝ ટુ ટોકિંગ. રાઈટ, ધેટ આચાર્ય એ એમને આપણને આપેલું છે ભાગવતમ. એક એક શબ્દ છે જે કહે છે ને કે આ કૃષ્ણએ લખાવેલો છે, ડિક્ટેટ કરાવેલો છે. ધેટ ઇઝ અ ફેક્ટ. કૃષ્ણના શબ્દો છે. એટલે આમાં રુચિ થાય તો સમજવું કે ચોક્કસ પ્રગતિ થઈ રહી છે. રાઈટ, અને આગળ ચક્રવર્તી પાદ બીજી ઘણી બધી પરિશ્રમોની વાત કરે છે અને ભક્તિની મહત્વ સમજાવતા કહે છે કે દાખલા તરીકે તમે હવાઈ જહાજમાં જતા હો અને તમે મતલબ પ્લેનમાં બેઠા હો, તમને લાગે કે પ્લેન ચાલતું જ નથી, બરાબર? કારણ કે ટ્રેનમાં ને એમાં બેઠા હો કે દાખલા તરીકે તમારી પાસે એક નાનો છકડો હોય, છકડામાં બેઠા હો. છકડા ઘણા બધાને ખબર હશે ને, નહીં ખબર હોય તો સૌરાષ્ટ્રમાં ખાસ થયું, છકડો બહુ જાણીતો છે. તો છકડામાં બેઠા હો તમે તો તમને લાગે કે હા શું અવાજ આવે છે, હા, અને આજુબાજુમાં બધું જતું દેખાય ને, અને ઘણી વાર તો છકડાવાળો એવી રીતે લઈ જાય ને કે તમને એવું લાગે કે આ ગંતવ્ય સુધી ના પહોંચાડે તો અલ્ટિમેટ ગંતવ્ય સુધી તો પહોંચાડી જ દેશે. દર બીજા ત્રીજા દિવસે સમાચારમાં આવતું હોય કે છકડો પલટી ખાઈ જતા આમ થયું ને તેમ થયું. રાઈટ, એવી રીતે. પણ એનીવે પ્લેનમાં બેઠા હોય એ માણસ એવું વિચારે કે આ પ્લેન તો ચાલતું એવું લાગતું નથી, આના કરતા છકડામાં બેઠો હોત ને તો જરા બરાબર આમ ફાસ્ટ પહોંચી જાય. તો એ શું કહેવાય? મૂર્ખામી કહેવાય ને. રાઈટ, મૂર્ખામી જ કહેવાય ને. કારણ કે પ્લેન તો અહીંથી હવે તમારે કલકત્તા જવું હોય, માયાપુર જવું હોય તો પ્લેનની જ જરૂર પડે. રાઈટ, એ કઈ છકડામાં જવાય નહીં. જાવ તો તમારે કેટલો ટાઈમ લાગે. રાઈટ, એટલે આપણે એવું છે, આપણે ભક્તિ માર્ગમાં બેઠા છીએ ને આપણને એમ કે આ મંગલા આરતી કરવાથી શું થશે, આ ભાગવતમ સાંભળવાથી શું થશે, આ હરે કૃષ્ણ જપ કરવાથી શું થશે? નો, ઇટ ઇઝ સો પાવરફુલ. આપણને દેખાતું નથી કે આજુબાજુ કેટલું ફાસ્ટ થઈ રહ્યું છે. વી આર મચ ફાસ્ટર દેન યજ્ઞ દાન તપ. ઓમ સ્વાહા કરીને પેલો ધુમાડો નીકળે, આંખોમાંથી પાણી નીકળી જતું હોય. રાઈટ, એ લાગે ના આ બધું બહુ વ્યવસ્થિત છે. અહીંયા આગળ હરે કૃષ્ણ કરવાનું કહો તો કે એનાથી શું થશે? વી ડોન્ટ નો વોટ ઇટ ઇઝ. રાઈટ, આપણે કોઈ દાખલા તરીકે ઘણા બધા લોકો આમાંથી અમેરિકા નહીં ગયા હોય, અમુક લોકો ગયા પણ હશે, અને અમુક લોકો અમેરિકાથી જ છે. રાઈટ, તો જે અમેરિકા જઈને આવ્યું હોય એ આપણને કે હા બહુ સરસ છે, ત્યાં આગળ તો આમ છે ને તેમ છે ને, સિસ્ટમ આવી છે ને, આટલી બધી નીટ એન્ડ ક્લીન છે ને, આટલું બધું બેનિફિટ્સ છે ને, સિનિયર સિટીઝનનું કાળજી રાખે છે. એટલે બીજાને પણ એમ થાય કે મારે જવું છે. કેટલી ટિકિટ થાય અમેરિકાની? રાઈટ, આપણે પૂછીએ. એવી રીતે આપણે જયારે ભગવત ધામ વિશે સાંભળીએ છીએ ને આપણને વિશ્વાસ ના બેસે, પણ જયારે શાસ્ત્રો કે પ્રભુપદ કહે છે આપણને કે ભક્તિ કરવાથી ભગવત ધામ જવાય તો આપણને તરત વિશ્વાસ આવવો જોઈએ અને આપણે પૂછવું જોઈએ કે એની ટિકિટ શું છે. અને એની ટિકિટ શું છે? 16 માળા. રાઈટ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આપણે કરીએ એમને ગેરંટી આપેલી છે. રાઈટ, એટલે ઓનલાઈન આપણે ઘણી વાર ટિકિટ બુક કરાવીએ અને ફર્સ્ટ ટાઈમ દાખલા તરીકે ટ્રાવેલ કરવાનું હોય બાય એર, તેમ હોય કે મને એન્ટ્રી મળશે કે નહીં, હું જઈશ તો મને કેવી રીતે, મારી પાસે કંઈક પ્રૂફ માંગશે તો, આધાર કાર્ડ માંગશે તો, આમ છે તેમ છે, 17 જાતના વિચાર આવે. બરાબર, પણ આપણે ઓથોરાઇઝ જગ્યાએથી લીધેલી છે, પેમેન્ટ કરેલું છે, એટલે 100% જઈશું તો બધું આપણને એન્ટ્રી મળવાની જ છે. રાઈટ, એવી રીતે જયારે આપણે 100% ઓથોરાઇઝ જગ્યા છે એ શ્રીલા પ્રભુપાદ છે, એમને જયારે કીધું છે એ પ્રમાણે, ખાસ કરીને કારણ કે આપણી સાથે ઘણા બધા વડીલો પણ છે કે જે જીવનમાં સમય ફાળવી શકે છે, તો ચોક્કસ ને ચોક્કસ 16 માળા કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને બીજા જે ન ફાળવી શકે એમને પણ એવું કહેવાનું કે એ માત્ર બહાનું છે મનનું કે ન નીકળે. રાઈટ, સમ ઓર અધર વે વી હેવ ટુ ગેટ આઉટ ધેટ ટાઈમ. તો આપણી આ ટિકિટ કન્ફર્મ થાય. અને અહીંયા આગળ જે કીધું છે કે આપણું આકર્ષણ ચોક્કસ પેદા થાય ભાગવતમમાં, હરિકથામાં, એમાં આકર્ષણ જરૂર ને જરૂર થાય. અને પછી ધીરે ધીરે આપણને એવું થાય કે મારી બીજી એક્ટિવિટીમાં હું કેવી રીતે ભગવાનને યાદ કરી શકું, કે જમતો હોઉં તો કેવી રીતે યાદ કરી શકું, ખાવાનું બનાવતો હોઉં તો કેવી રીતે યાદ કરી શકું, બિઝનેસમાં હું બેઠો હોઉં તો કેવી રીતે યાદ કરી શકું. રાઈટ, એ ધીમે ધીમે આપણને યાદ આવે. અત્યારે જે તમે સાંભળ્યું હોય, આખો દિવસ જે કંઈ પણ કામ કરતા હો એમાં તમને યાદ આવે. રાત્રે સૂતા પહેલા તમે પાછું કંઈક ભગવદ્ ગીતાની ચર્ચામાં આવો, તમે માળા કરો, એ ઓબ્વિયસલી આખું 24 કલાક તમારા જે છે એ સ્લોલી જે કહેવાય કે સ્પિરિચ્યુઅલાઇઝ થવાનું ચાલુ થઈ જાય. નહીં તો બાકી બધો વ્યર્થ છે. બાકી એવરીથિંગ ઇઝ વેસ્ટ ઓફ ટાઈમ એન્ડ એનર્જી. કારણ કે આપણને ફરીથી અહીંયા આગળ લાવશે, કઈ યોનિમાં લાવશે એ ખબર નથી. એટલે ઇફ વી આર ઇન્ટેલિજન્ટ, જો આપણે બુદ્ધિમાન છીએ તો આ ભાગવત કથામાં રુચિ એ જરૂરી છે.
અમુક લોકોનો પર્સનલ પણ મેસેજ હતો કે શરૂઆતમાં બિલકુલ સમજ નહોતી પડતી કે આ ભાગવતમમાં શું ચાલે છે. અમે તો પેલા ફાસ્ટ ટ્રેક ભાગવતમ વાળા છીએ, રૂકમિણી વિવાહ ને પછી કૃષ્ણ જન્મ ને પછી કંસ મારે ને પછી એ બધું, સોરી ઉર્દી સિક્વન્સ. બટ ધેન ધીરે ધીરે ખબર પડવા મળી, આનંદ આવવા મળે, રાઈટ. તો એ ભગવાનની કૃપા છે. રુચિ ચોક્કસ થાય, સત્સંગ સારો રાખીએ અને સ્લોલી જો આપણે મહેનત કરતા રહીશું તો આપણે કરતા જે આપણને ટિકિટ કન્ફર્મ કરવાની છે એ ચોક્કસ થઈ શકશે, રાઈટ. ટિકિટ કન્ફર્મ કરાવી આપણા ફાયદામાં છે, નહીં તો ઇટ વિલ બી આપણું જીવન છે ને આમ જ વ્યય થઈ જાય. તમે ભાગવતમની કથામાં આવો છો એટલે તમને ચોક્કસ આ જ્ઞાન તો મળવું જ જોઈએ કે મારે આ ફેરો જે છે ખોટો નથી કરવો. નથી કહેતો કે હીરો ભોગે જઈ આવ્યો, ડેલયાત જઈ આવ્યો એટલે આ જન્મમાં આવ્યો, હવે આ જન્મમાં મારે ડેલયાત નથી દેવો. આઈ મસ્ટ, ફરીથી મારે માના પેટમાં આવવું નથી. એ આપણા મનમાં બહુ જ ક્લિયર હોવું જોઈએ કે બહુ સહન કર્યું પણ ભગવાન હવે મને તમે જ્ઞાન આપી દીધું. બહુ નામ જન્મ નામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે. અનેક જન્મ થઈ ગયા મારા, પણ હવે નહીં, હવે ઇનફ. નહીં તો ઘણા લોકો એવું કે પ્રભુપાદે કીધું છે કે ઘણી વાર જેવી રીતે ચૈતન્ય મહાપ્રભુ કીધું છે, મમ જન્મનીશ્વરે ભક્તાત ભક્તિ રહે તુકી થઈ, રાઈટ. ઉચ્ચ કક્ષાના ભક્તો છે એમના માટે બરાબર છે. આપણા બધા માટે પ્રભુપાદે મેગેઝિનનું જે નામ આપ્યું હોય બેક ટુ ગોડ હેડ, રાઈટ. આપણો એક જ સ્વાર્થ હોવો જોઈએ કે આઈ હેવ ટુ ગો ટુ કૃષ્ણ, બેક ટુ કૃષ્ણ, અને ધેટ ઇઝ માય ઓનલી ટાર્ગેટ. અને એના માટે મારો એક જ રસ્તો છે, કૃષ્ણ કથા સાંભળવામાં રુચિ, કૃષ્ણનું નામ સાંભળવામાં રુચિ. અહીંયા પ્રભુપાદ ઉદાહરણ આપે છે કે પિંજરાને મસ્ત સફાઈ કરો ને ગોલ્ડન કલર કરો ને અંદરનું પાંખી છે એ બિચારું ખાધા વગર મરી જાય. એમાં આપણો આત્મા જે છે એની ભૂખ જે છે આપણે સંતોષતા નથી. આત્માની ભૂખ માત્ર ને માત્ર હરિનામ અને હરિકથા સાંભળવાથી જ મિટાશે. અને એટલા માટે આપણે શ્રવણ ને કીર્તન માટે હંમેશા લાલાયિત રહેવું જોઈએ, અત્યંત લાલાયિત રહેવું જોઈએ કે ક્યાંય પણ મોકો મળે તો આપણે શ્રવણ કીર્તન કરવું જોઈએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. વૈષ્ણવવૃંદ